चलो लेवल तौन ध्यान रख जो दरेक दाखला बे थी तौन वक्त गणवाना नबड़ा छोकरा है तो पांच वक्त गणी नाख जो भैया क्योंकि यहां से आपका बहुत ही अगला पड़ा बहुत ही मुश्किल है। देखिए तो एक लंब चौरस की लंबाई में पांच एकम नो घटाड़ो थाय पहोड़ाई में तौन एकम नो वधारो थाय तो लंब चौरस नु क्षेत्रफल पहला थी नौ जेटलू घटे छे। पहला तो लंब चौरस अपने बात करिए तो लंब चौरस अंदर क्षेत्रफल आए इतने एक तो आए मारी पास लंबाई अने बीजू आए मारी पास पहोड़ाई बराबर एक आए लंबाई अने बीजू शू आए पहोड़ाई तो आ लंबाई अने पहोड़ाई नो गुणाकार करो हूँ आज लंबाई गुणिया पहोड़ाई नो गुणाकार करू तो मने शू मळे क्षेत्रफळ मळे। ध्यान राखजो हूँ लंबाई ने पहोड़ाई नो गुणाकार करू तो मने क्षेत्रफळ मळे छे तो एनो मतलब के मारे बने परिमाण शोधवाना छे एटले के मारे लंबाई शोधवानी छे अने बीजो पहोड़ाई शोधवानी छे। तो आपणे धारी लईए लंबाई ने हूँ कहू छू तारू माप छे एक्स एकम एटले सेंटीमीटर मीटर एवं कई भी होई सके अने पहोड़ाई छे वाई एकम बराबर एटले के हूँ जारे कहीं एक्स गुणिया वाई करू एटले मने मळे लंब चौरसनुं क्षेत्रफळ। खबर पड़ी तमने आ लंब चौरसनुं मने शुं मळे क्षेत्रफळ एटले के एक्स गुणिया वाई एक्स गुणिया वाई एटले आपणे एवुं कही शकीए के वाई एक्स वाई। तो धारो के लंब चौरसनी लंबाई एटले के एक्स एकम अने पहोड़ाई बराबर वाई एकम माटे क्षेत्रफळ बराबर थशे एक्स वाई चौरस एकम। खबर पड़ी गई लंबाई ने मैं एक्स लीधी पहोड़ाई ने मैं वाई लीधा अने क्षेत्रफळ थई गयुं मारुं एक्स वाई चौरस एकम। चलो हवे बराबर आपणे समझिए केस वन शू छे अने त्यार पछी आपणे लईए केस टू शू छे। समझो बराबर बहु आईएमपी समझायो आईएमपी दाखलो छे। हाँ तो जो लंबाई में पांच एकम हूँ घटाड़ो करूँ एटले आ घटे लंबाई घटे एटले के हूँ केस वन नी बात करूँ के लंबाई शू थे एक्स ओछा पांच एकम बराबर आ लंबाई थी गई पहोड़ाई त्रण वधी आज ए त्रण वधी एम कहना पहोड़ाई कदाच वधी हो पहोड़ाई शू बनी। चलो पहोड़ाई त्रण वधी वाई वत्ता त्रण एकम जो आ वधारो थे वधारो एटले प्लस उमेरो करवानो घटाड़ो एटले माइनस करवा। तो आ बधु कर्या पछी एवं कहे छे के क्षेत्रफळ नौ चौरस एकम घटे छे क्षेत्रफळ नौ एकम घटी गयु एटले हवे जो क्षेत्रफळ नी वात करू क्षेत्रफळ तो हवे क्षेत्रफळ केटलो बोलो आ एक्स वाई क्षेत्रफळ ए घटी गयु केटलू घटी गयु नौ घटी गयु अने क्षेत्रफळ जे छे एटले पाछळ एकम शू आवशे चौरस एकम। ख्याल आव्यो अंडरस्टेन्ड तो आपणुं सूत्र तो आ छे ने लंबाई गुणिया पहोळाई बराबर क्षेत्रफळ लंबाई गुणिया पहोळाई एटले हूँ आ सूत्र मूकू के लंबाई गुणिया पहोळाई बराबर मने शू मळे क्षेत्रफळ मळे हूँ लखु छु लंबाई गुणिया पहोळाई बराबर શું મળશે મને ક્ષેત્રફળ। ચાલ લંબાઈ કેટલી છે જુઓ એક્સ માઇનસ પાંચ પહોળાઈ કેટલી છે વાય વત્તા ત્રણ અને ક્ષેત્રફળ છે એક્સ વાય ઓછા નવ રાઈટ એક્સ વાય ઓછા નવ। હવે આને ગુણવું પડશે હવે જો દ્વિચલ આવે ને દ્વિચલ એટલે એક્સ અને વાય એમાં બે ચલ એક્સ અને વાય કોઈ દિવસ ગુણાકારમાં ભેગા થવાના જ નથી
અને થાય તો એનો નિવેડો લાવવો પડે. જો નિવેડો આવી જશે, જોજો હું હું આને આને સાથે ગુણું, શું થશે જોજો, એક્સ કાઉન્સમાં વાય વત્તા ત્રણ ઓછા પાંચ કાઉન્સમાં વાય વત્તા ત્રણ બરાબર એક્સ વાય ઓછા નવ, બરાબર. હું આનો ગુણાકાર કરું, આ એક્સ ઇન્ટુ વાય. આવું જ્યારે બી ગુણાકાર આવે ને એમ સમજી લેવાનું, એટલે કંઈક છે કે જે આ ઉડવું જોઈએ, બાકી આ ના આવે. એક્સ ઇન્ટુ વાય આવવું જ નહીં જોઈએ, એક્સ ઇન્ટુ વાય આવવું જ નહીં જોઈએ. આવી ગયું તો એનો આપણી પાસે ઉકેલ પણ છે, જોજો હમણાં. ચાલો હું આનો ગુણાકાર કરું તો શું થશે, ત્રણ એક્સ. ગુણાકાર શું થશે, પાંચ વાય. ગુણાકાર શું થશે, માઇનસ પંદર એક્સ વાય ઓછા નવ. હવે તમે જુઓ અહીંયા, આ એક્સ વાય અને એક્સ વાય સામ સામે સરખા છે, પ્લસ પ્લસ છે, એટલે ઉડી ગયા. એટલે મને એક સિમ્પલ સમીકરણ મળ્યું. હવે જોજો, પહેલું કોણ લખું હું, ત્રણ એક્સ ઓછા પાંચ વાય, પંદર એ બચ જશે એટલે પ્લસ થશે, નવ તો ત્યાં જ છે. એટલે કે ત્રણ એક્સ ઓછા પાંચ વાય, પંદર માંથી નવ જાય તો નવ ને છ પંદર. આ મળ્યું મને સમીકરણ નંબર એક. કેવું લાગ્યું સમીકરણ એક? હોતા હોતા દમ નીકળ્યો. ના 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 ભાઈ, હવે આગળ જવાનું છે. તો હમ હાફ પે હી હુએ હે, અબ કેસ ટુ હોગા, અબ કેસ નંબર ટુ હોગા. ચલો કેસ ટુ વાંચીએ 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 તો ખબર પડે, વાંચીએ તો ખબર પડે. કેસ ટુ જોજો, હા, લંબાઈમાં ત્રણ એકમ, પહોળાઈમાં બે એકમ, બંનેમાં વધારો છે, બંનેમાં વધારો છે. ચાલો તો હું એવું કહું કે જો મારે લંબાઈ લખવી છે, લંબાઈ કેટલી કેટલી વધે છે, લંબાઈ કેટલી વધે છે, ત્રણ, એટલે એક્સ વત્તા ત્રણ એકમ વધે છે. ઓહો, વેરી ગુડ. પહોળાઈ પહોળાઈ એ બી કેટલી વધે છે, બે વધે છે, એટલે વાય વત્તા બે એકમ. તો પછી ક્ષેત્રફળ નું શું થયું, ક્ષેત્રફળ નું શું થયું, એ પણ વધે છે, ક્ષેત્રફળ પણ વધે છે. કેટલો કેટલો? તો કે ભાઈ સડસઠ. જો ક્ષેત્રફળ પેલા નવ ઘટતું હતું, હવે સડસઠ વધ્યું, તો એ જવાબ મારો સામા આવશે, એકમ ચોરસ એકમ. કોઈ પૂછશે કે ચોરસ એકમ એટલે શું? ચોરસ એટલે સ્ક્વેર, ચોરસ એટલે સ્ક્વેર, એકમ નો સ્ક્વેર. ત્યારે કે હું એવું કહું, મીટર ગુણ્યા મીટર, એટલે આપણે શું કહે છે, મીટર સ્ક્વેર. એને ગુજરાતીમાં શું લખાય, ચોરસ મીટર. ખબર પડી? એવી રીતે અહીંયા એકમ આપ્યો જ નથી, એટલે એકમ લખ્યું છે, કે કોઈને કોઈ એકમ હશે, મીટર હશે, સેન્ટીમીટર હશે, એટલે એકમ એકમ, તો ચોરસ એકમ. અહીં ધારો કે સેન્ટીમીટર આપ્યો છે, સેન્ટીમીટર સેન્ટીમીટર, ચોરસ સેન્ટીમીટર, કિલોમીટર કિલોમીટર, ચોરસ કિલોમીટર, મીટર મીટર, ચોરસ મીટર, એવો એકમ થઈ જાય. ગુણાકાર થાય એટલે સ્ક્વેર થઈ જાય, એટલે એને ચોરસ સ્ક્વેર કહેવાય, બરાબર. ચાલો તો હવે આપણે આગળ શું સૂત્ર છે, લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર ક્ષેત્રફળ, લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર આપણી પાસે ક્ષેત્રફળ. લંબાઈ કેટલી છે, જુઓ જુઓ જુઓ, એક્સ વત્તા ત્રણ, પહોળાઈ કેટલી છે, વાય વત્તા બે, અને ક્ષેત્રફળ કેટલું છે, એક્સ વાય વત્તા સડસઠ. તો આનો ગુણાકાર કરીએ તો એક્સ પહેલો તૂટે, આખા સાથે ગુણાય, બીજો તૂટે, આખા સાથે ગુણાય, એટલે એક્સ વાય વત્તા સડસઠ. અરે ઓ અડસઠ સડસઠ, એટલે કે એક્સ વાય વત્તા બે એક્સ વત્તા ત્રણ વાય વત્તા છ બરાબર એક્સ વાય વત્તા સડસઠ. તો અહીંયા હવે હા, એક્સ વાય ને એક્સ વાય ઉડી ગયા, એક્સ વાય ને એક્સ વાય. જો એક્સ અને વાય કોઈ બી દિવસ રહેવા જોઈએ નહીં, હાની અંદર દ્વિચલમાં. ચાલો તો હવે આનું આપણે સાદરૂપ આપીએ તો બે એક્સ વત્તા ત્રણ વાય સડસઠ ઓછા છ, બે એક્સ વત્તા ત્રણ વાય સડસઠ માંથી છ કાઢવાના છે એટલે કેટલા બચશે, એકસઠ. આ મળી ગયું મને સમીકરણ નંબર બે. આ શું થઈ ગયું, સમીકરણ નંબર બે, એક અને બે. હવે આનો મારે લોપ કરવાનો છે. તો આપણે એક્સને ઉડાડવા હોય તો એક્સ સરખા કરવા માટે છ એક્સ લાવવા પડશે, વાયને ઉડાડવા તો પંદર લાવવા પડશે. તો આપણે સમીકરણ એક જે છે એને બે વડે ગુણીશું, સમીકરણ બે છે એને ત્રણ વડે ગુણી,
लूप करता लखू छु समीकरण एक ने बे तथा समीकरण बे ने त्रण वड़े गुणी चल एक्स नो लूप करता चलो आने बे गुणे तो तौन दू छो एक्स ओछा दस वाय छो दू बार तौन दू छो एक्स वत्ता नौ वाय एक ताली तौन छो ताली अधर इकसठ ताली एक सौ त्यासी अब ये निशानी चेंज ओछी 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 उड़ी गई वत्ता ओछा उड़ी गया ने दस ओछा ने ओछा नौ ओछा दस ओछा नौ ओछा दस ओछा नौ माइनस ओगनीस वाय 183 માંથી 12 બાદ બાકી કરવાની પેલા બે કાઢી નાખીએ તો 81 10 કાઢ નાખે તો 171 પણ કેવા ઓછા તો આપણે પૂછે ટેબલ લાવો ભૈયા 19 કા ટેબલ મે 171 કબ આતા હા 9 સર 9 સર વેરી ગુડ દેખો ટેબલ અગર કમ્પ્લીટ છે તમારા ઘડિયા તો બધું બોજી ઓછા ઓછા બંને બાજુ વધતા થઈ જાય 19 ભાઈ બાબ 171 માટે 171 ભાગ્યા 9 માટે કેટલા થશે 19 નવા 171 એટલે y મને કેટલા મળે છે 9 ચાલો હવે હું આ કિંમત જે છે y ની કિંમત સમીકરણ 1 માં આપણે મૂકી દઈએ એક કા તો બે જે નક્કી કરવું હોય તે આપણે 1 માં મૂકી દઈએ ચાલો એટલે 3x ઓછા 5y બરાબર 9 હું વાય ની જગ્યાએ જે જે મને વાય દેખાય ત્યાં કેટલા મૂકવાના છે 9 એટલે 3x ઓછા 5 કૌંસમાં 9 બરાબર 9 હા 9 કઈથી યહાં તો છક્કા હે ચલો એટલે અહીં 6 છે અહીં 6 છે તો 3x ઓછા 9 50 45 બરાબર 6 3x બરાબર 6 45 45 માં 6 ઉમેરે તો કેટલા થઈ જશે 51 માટે x બરાબર 51 ભાગ્યા 3 51 ભાગ્યા 3 કેટલા તાલી 51 17 તાલી 51 બરાબર એટલે x બરાબર કેટલા મળ્યા 17 તો અહીંયા આપણો હવે જવાબ ફિક્સ થઈ ગયો કે લંબચોરસની લંબાઈ મને કેટલી મળે છે 17 એકમ અને પહોળાઈ જે છે એ 9 એકમ મળે છે એટલે આ થઈ ગયા એના પરિમાણ ચાલો તો લેવલ 3 માં અને તે પણ પાછું વૈકલ્પિક વૈકલ્પિક એટલે ખબર ફૂદડીવાળું અને ફૂદડીવાળું એટલે છોણા નીકળી જાય તમારા દાખલા ગણતા ગણતા ભૈયા ચાલો તો આપણે દાખલા પર જઈએ એક વર્ગના વિદ્યાર્થીઓને હારમાં ઊભા રાખવામાં આવે છે અને દરેક હારમાં 3 વિદ્યાર્થીઓ વધારે ઊભા રાખતા એક હાર ઓછી બને છે અને 3 વિદ્યાર્થીઓ પ્રત્યેક હારમાં ઓછા રાખતા 2 હાર વધે છે એક ગણાતા હારને વિદ્યાર્થીઓને એમ જ સમજ નહીં પડતી કે કમનું છે લા અલગ કમનું છે એટલે તમે સિમ્પલ વિચારો કે જુઓ ધારો કે હું એવું કહું કે અમારી પાસે 1 2 3 4 5 6 7 ને 8 હાર છે કેટલી હાર છે 8 અને દરેક હારમાં 3 વિદ્યાર્થીઓ છે જુઓ અહીંયા જોજો આ 1 આ 2 આ 3 આ 4 આ 5 આ 6 આ 7 લે 8 કાં છે થઈ ગઈ 8 આ 8 હાર છે અને વિદ્યાર્થીઓની સંખ્યા છે દરેક હારમાં 3 એટલે કે 8 તાલી કુલ 24 છોકરાઓ છે બરાબર એટલે કંઈક આવી રીતના ઊભા રાખેલા છે હારમાં આ બધા અહીંયા આમ કરીને ઊભા રહ્યા છે જેમ કે તમે 15 ઓગસ્ટમાં કેવા ઊભા રહો છો પરેડ માટે એ રીતના ઊભેલા છે હવે શું કહે છે દરેક હારમાં 3 વિદ્યાર્થીઓ વધારે ઊભા રાખતા એક હાર ઓછી થાય તો સપોઝ આ એક કન્ડિશન છે હવે હું એવું કહું કે ભાઈ હું દરેક હારમાં એક એક વિદ્યાર્થી હું વધારું જોજો હા હું એવું કહું છું હમણાં એક હારમાં કેટલા વિદ્યાર્થી 3 જો હું એક એક વિદ્યાર્થી વધારું
તો શું થશે જોજો, એટલે હવે વિદ્યાર્થી દરેક હારમાં કેટલા થઈ ગયા, ચાર. તો બે હાર ઓછી કરવી પડે, આ બે હાર મારે ઓછી કરવી પડે. ઓછી કરવી પડે એટલે પહેલા હતી આઠ, બે હાર ઓછી કરી એટલે થઈ ગઈ છ. વિદ્યાર્થી હતા પહેલા ત્રણ, એક વધારે એટલે કેટલા થઈ ગયા, ચાર. એટલે કે છ ગુણ્યા ચાર, ટોટલ વિદ્યાર્થી તો તાના ત્યાં જ રહેશે, ચોવીસ ના ચોવીસ જ છે. અને એક એક્ઝામ્પલ છે મારે, તો આપણે અહીંયા હવે જઈએ આપણા દાખલામાં શું કહે છે જોઈએ. જોજો, તો એક તો મારે ધારવાનું શું એ બહુ મહત્વનું છે, ધારવાનું શું એ બહુ મહત્વનું છે. એક તો ધારવાની છે હાર, હારની સંખ્યા ધારવાની છે, અને હારમાં કેટલા બોકડા બેઠેલા છે તે, બોકડા નહીં છોકરા એટલે કે વિદ્યાર્થી કેટલા છે તે. દરેક હારમાં વિદ્યાર્થીની સંખ્યા અને કુલ હારની સંખ્યા બરાબર એ તમારે ધારવાનું છે. તો હું લખું છું, ધારો કે દરેક હારમાં વિદ્યાર્થીઓની સંખ્યા બરાબર એક્સ, એટલે એક્સ એ એક હારમાં કેટલા વિદ્યાર્થી છે. ધારો કે તમે સ્કૂલમાં બેન્ચીસ પર બેઠા છો અને એ બેન્ચીસની એક આડી હાર છે, તો એક બેન્ચીસ પર, બીજી બેન્ચીસ પર, ત્રીજી બેન્ચીસ પર એ પહેલી લાઈનમાં કેટલા છોકરા છે, એ હારમાં કેટલા છોકરા થયા તે, અને બેન્ચીસને તમે ગણશો ઊભી લાઈનોમાં, તે થઈ ગઈ તમારી કુલ હાર, કેટલી બેન્ચીસો છે તે બરાબર. એટલે હું લખું અહીંયા કે હારની સંખ્યા બરાબર વાય, હાર એટલે કે કેટલી લાઈનો છે પડી છે તે. તો જો મારે શોધવું હોય કુલ વિદ્યાર્થી, જો મારે શોધવું હોય કુલ વિદ્યાર્થી, તો શું કરવું પડશે, એક્સ ગુણ્યા વાય. અહીં કુલ વિદ્યાર્થી શોધવા હોય તો છ ગુણ્યા ચાર ચોવીસ, પહેલા આઠ હાર હતી, દરેકમાં ત્રણ વિદ્યાર્થી, આઠ તાલી ચોવીસ કુલ વિદ્યાર્થી મળે મને, એટલું ખબર પડી ગઈ. હવે ચાલો હવે આપણે કેસ વન પર જઈએ. કેસ વન, તો એક વર્ગના વિદ્યાર્થીઓ હારમાં ઉભો રહ્યો છે, દરેક હારમાં ત્રણ વિદ્યાર્થી વધારે, તો જોજો હારમાં વિદ્યાર્થીની સંખ્યા પહેલા હતી એક્સ, પહેલા હતી એક્સ, હવે દરેક હારમાં ત્રણ જણા વધારે, એટલે કે હવે થઈ ગયા ત્રણ જણા વધારે, એક્સ વત્તા ત્રણ, ખબર પડી, એક્સ વત્તા ત્રણ, ત્રણ વિદ્યાર્થી વધારે ઉભા રહ્યા. પેલા હતા અહીંયા આપણે જુઓ ત્રણ, એક વધારે ગયો, એક વધી ગયો, એટલે ચાર થઈ ગયા, એટલે હવે જે હશે તે માં ત્રણ વધારે દેવાના. તો એક હાર ઓછી કરવામાં આવે, તો હવે હારની સંખ્યા વાય ઓછા એક, હારની સંખ્યા એક ઘટી પહેલા કરતા વાય ઓછા એક, તો શું વિદ્યાર્થીઓમાં કોઈ ફરક પડશે? અલા અહીંથી ત્યાં ગયા, ત્યાંથી એવા વિદ્યાર્થી, તૈના તૈયા જ, એટલે વિદ્યાર્થીઓ તેના તે છે. એટલે લખું કે કુલ વિદ્યાર્થી તો મારી પાસે એક્સ વાય જ છે, કુલ વિદ્યાર્થી બદલાવાના છે, તો હું આ બેનો ગુણાકાર કરું તો મને મળશે કુલ વિદ્યાર્થી, એટલે કે એક્સ વત્તા ત્રણ વાય ઓછા એક બરાબર એક્સ વાય. એટલે અહીંયા તમારે એક્સ વાય લખવાના છે. એ કેમ લખાવે ખબર પડી તમને, એક્સ વાય જમણી બાજુ એક્સ વાય લખવાની કેમ જરૂર પડી, કે ભાઈ હું આ વિદ્યાર્થીની સંખ્યા અને હારની સંખ્યાનો ગુણાકાર કરીશ એટલે મને મળશે કુલ વિદ્યાર્થી, અને કુલ વિદ્યાર્થી એટલે શું છે, એક્સ વાય, ખબર પડી. તો હું આનો ગુણાકાર કરું તો એક્સ કૌંસમાં વાય ઓછા એક અને ત્રણ કૌંસમાં વાય ઓછા એક બરાબર એક્સ વાય. ઘણા વિદ્યાર્થી સીધો જ ગુણાકાર કરે છે, હું ના કહું છું કે બોર્ડનું વર્ષ છે, એક્ઝામનો ફિયર હશે, તમારે આને કટકે કટકે કરો, ડાયરેક્ટ ગુણાકાર કરીને લખવાની ટ્રાય કરતા નહીં. ચાલો હવે અહીંયા જોજો, આનો ગુણાકાર કરું, એક્સ વાય ઓછા એક્સ અને ત્રણ વાય ઓછા ત્રણ બરાબર એક્સ વાય. મેં પહેલાં જ કીધેલું એક્સ વાય તમારે દ્વિચલમાં આવતું જ નથી, એક્સ ગુણ્યા વાય, એટલે હવે આનું સમીકરણ બનાવવું, તો એક્સ વત્તા ત્રણ વાય બરાબર ત્રણ, અને જો આને આપણે આદેશ આપવો હોય તો આદેશ બી આપી શકીએ, એક્સ બરાબર ત્રણ ઓછા ત્રણ વાય, ત્રણ ઓછા ત્રણ વાય, આનો આપણે આદેશ આપી દઈશું બરાબર, અને સમીકરણ એક બનાવી દઈએ. ચાલો હવે આપણે કેસ ટુ પર આગળ વધીએ, કેસ ટુ, ચાલો કેસ ટુ પર આગળ વધીએ. જોજો બરાબર, હા
ફરીથી આપણે આગળ વધ્યો જોજો, ત્રણ વિદ્યાર્થી પ્રત્યેક હારમાં ઓછા રાખતા, ત્રણ વિદ્યાર્થી ઓછા કરવાના છે એટલે કે હવે હારમાં વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી ઘટાડી, ત્રણ એટલે કે એક્સ ઓછા ત્રણ, ત્રણ વિદ્યાર્થીઓ મેં ઘટાડી દીધા તો શું થશે, જો હારમાં ત્રણ વિદ્યાર્થી ઘટાડે તો હાર તો વધારવી જ પડશે ને, તો હવે બે હાર વધારે બને તો હારની સંખ્યા જોજો, હારની સંખ્યા બે વધી એટલે કે વાય વત્તા બે, તો હવે હું લખું છું કુલ વિદ્યાર્થી તો તૈના તૈયા જ એક્સ વાય, માટે એક્સ ઓછા ત્રણ વાય વત્તા બે બરાબર એક્સ વાય, ડાયરેક્ટ ગુણાકાર નકો નકો, એક્સ ગુણ્યા કાઉન્સમાં વાય વત્તા બે ઓછા ત્રણ કાઉન્સમાં વાય વત્તા બે બરાબર એક્સ વાય, એટલે કે એક્સ વાય વત્તા બે એક્સ ઓછા ત્રણ વાય ઓછા છ બરાબર એક્સ વાય, એક્સ વાય એક્સ વાય ગયા એટલે કે બે એક્સ ઓછા ત્રણ વાય બરાબર છ, આ આપણું ભાઈનું સમીકરણ નંબર બે. સમીકરણ નંબર બે જો હું આદેશ આપું છું એટલે હું લખીશ એક અને બે પરથી, એટલે કે આ જે કિંમત છે એક્સ ની કિંમત એ અહીંયા મેકતા, આ આ કિંમત મારે અહીંયા મૂકવાની છે, એટલે હું લખું છું સમીકરણ એક અને બે પરથી, એવું લખવાની જરૂર નથી કે આદેશ આપ્યો, એક અને બે પરથી એટલે મેં એક્સ નો ઉપયોગ આમાં કરું છું, હું લખું છું અહીંયા એક અને બે પરથી, તો જોજો હા અહીંયા બે અને આ એક્સ ની જગ્યાએ પેલો આદેશ ત્રણ ઓછા ત્રણ વાય આ આદેશ લઈ લીધો બરાબર છે, ચાલો તો કઈ ભૂલ કરી નહીં એલા, હે હા જો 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 બરાબર જુઓ, આ એક્સ આમ જશે ત્રણ આમ આવશે એટલે આવું થશે ને, શું થશે ત્રણ વાય ઓછા ત્રણ બરાબર, ત્રણ વાય ઓછા ત્રણ આ તમારે એક્સ ની કિંમત છે, અહીં આપણે ચેન્જ કરવું પડશે, ચાલો અહીં લખું છું ત્રણ વાય ઓછા ત્રણ અને ત્યાં પછી બાજુમાં છે ઓછા ત્રણ વાય બરાબર છ, ચાલો ત્રણ દુ છ વાય ઓછા છ ઓછા ત્રણ વાય બરાબર છ, ઘણા વિદ્યાર્થી કેવું કે એ છક છક ગયા, તારું માથું ગયું ઘીધડી માઇનસ છામ જાય તો પ્લસ થાય, કઈથી છકું છકું ઉડી જાય કે ને, ચાલો એટલે કે છ વાય માંથી ત્રણ વાય જાય તો ત્રણ વાય અને છ વત્તા છ એટલે ત્રણ વાય બરાબર બાર, માટે વાય બરાબર કેટલા આવે છે ચાર, એટલે વાયની કિંમત મને મળી ચાર, આપણે આપણા આદેશમાં મૂકીશું એક્સ બરાબર ત્રણ વાય ઓછા ત્રણ એટલે કે ત્રણ કાઉન્સમાં ચાર ઓછા ત્રણ, ત્રણ ચોકુ બાર ઓછા ત્રણ એટલે કેટલા આવ્યા નવ, એટલે એક્સની કિંમત મને મળી નવ. હવે જુઓ મારે શોધવાનો છે કુલ વિદ્યાર્થી, એટલે 36 વિદ્યાર્થીઓ હતા, કુલ વિદ્યાર્થી કેટલા છે, હું લખું અહીંયા કે કુલ વિદ્યાર્થી એટલે એક્સ ગુણ્યા વાય એટલે કે નવ ગુણ્યા ચાર બરાબર કેટલા વિદ્યાર્થી થાય છે 36. આપણે જો તારો મેળવવાની વાત કરીએ, પહેલી કન્ડિશન કેટલી હતી કે ભાઈ જો હાર એક તો વિદ્યાર્થીની સંખ્યા એક હારમાં નવ છે અને હારની સંખ્યા મળી છે ચાર, એટલે ધારો કે હું ત્રણ વિદ્યાર્થી વધારું તો હારની સંખ્યા એક ઘટે એટલે કે ચાર ઓછા એક, આપણે ચેક કરીએ તો નવ ને ત્રણ બાર અને પેલા ત્રણ એટલે કેટલા થઈ ગયા 36 બરાબર, એટલે અહીં આપણો તારો પણ મળી ગયો. એવી રીતે અહીંયા હું વાત કરું કે એક્સ ઓછા ત્રણ એટલે કે નવ ઓછા ત્રણ અને ચાર વત્તા બે, નવમાંથી ત્રણ જાય તો છ, છ એટલે 36 થઈ ગયા, એટલે અહીં તારો પણ આપણો મળી ગયો. તો હવે તમને ખ્યાલ આવ્યો આહાર અને વિદ્યાર્થી, ખાસ આને ધ્યાન રાખજો કે એક્સ વાય જે છે એમાં ગરબડ, આ એક્સ વાય કેવી રીતે આવ્યા એ પણ તમારે સમજવું જરૂરી છે. ઓકે.